નમસ્કાર મિત્રો, પાર્ટ 1 માં આપણે જોયું કે કેરીના ખોખા કઈ રીતે બોળવા. તો આજે અરુણાબેન આપણને શીખવશે કે આગળની પ્રોસેસ શું આવશે. તો હવે કેરીના ખોખા પલાળ્યા પછીની શું પ્રોસેસ છે આગળ? 2 રાત ને 2 દિવસ પલળતા હતા. હા, તે હવે આ સાલનો કલર આવી ગયો છે પીળો. હવે આપણે નિતારીને એને સૂકવી દેવાના. તો આ નિતારવાની પ્રોસેસ કઈ રીતે કરશું આપણે? જારીમાં નાખી દેવાના. ઓકે, આ રીતે જારીમાં નાખી દેવાના. હા, આ પાણી નીતરી જાય. એ પાણી કઈ રીતે છું? એ હળદર મીઠાનું બોળેલું હોય એટલે એ મીઠાનું પાણી થઈ જાય. હા, આ રીતે નીતારી નાખવાના. એકદમ નીતાર નાખવાના. હા, નીતરી જાય એટલે ખાટલા ઉપર સૂકવી દેવાના. ઓકે, કેટલો ટાઈમ નીતારવાના? ઘડીક જ તે ખાલી. ખાટલા ઉપર કઈ રીતે સૂકવવાના? આમ એક એક સૂકવી દેવાના. ઓકે, અંતર કેટલું રાખવાનું? નજીક નજીક. ઓકે, આમ શીતા જાળી ઉપર આવે ને એમ સૂકવવાના એટલે સારા સુકાઈ જાય. પંખો શરૂ રાખવાનો? ના, પંખો નહીં, બહારના પવનથી સૂકવવાનું. ઓકે, ખોખા સુકાઈ ગયા છે. આ ખોખાને કેટલો ટાઈમ સૂકવવા દીધા? 3 દિવસ ને 2 રાત. તો કઈ રીતે ખબર પડશે કે આ સુકાઈ ગયા છે? આ ખોખાને 2 આંગળીની મદદથી દબાવી જોવાના. જો પાણી નીકળે ને તો ન સુકાણા હોય, પાણી ન નીકળે એટલે સુકાઈ ગયા. ઓકે, ખોખા સુકાઈ ગયા છે. હવે આપણે એને કઈ રીતે મિક્સ કરીશું તે જણાવશો, ખોખા અને હવેજને. ખોખા કાથરોટમાં લઈ લઈશું. હવે આપણે આ રીતે હવેજને હલાવી લઈશું. ત્યારબાદ હવેજને ખોખામાં ભેળવશું. હવેજનું પ્રમાણ કેટલું લેશું? કેરી પ્રમાણે લઈશું. આ રીતે ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી દેશું. અથાણું ભેળવાઈ ગયું છે. આ રીતે કાચની જેલીમાં હવે ભરી લેશું. અથાણું બારેમાસ સારું રહે એના માટે શેનો ઉપયોગ કરવો સ્ટોર કરવા માટે? કાચની જીલી અથવા જીલાનો ઉપયોગ કરી શકાય. ઓકે, આ રીતે હાથની મદદથી પ્રેસ કરીને જીલી ભરવાની, જેથી આપણું બારેમાસ આથણું આવું જ રહેશે. તેમાં સહેજ પણ વાસ નથી આવતી, કલર પણ આવો જ રહેશે.